This one thought led to Gabriel Garcia Marquez's legendary book, જેની કારણે એમને નોબેલ પ્રાઇઝ મળ્યો, જેમની કારણે એમના દેશનું નહીં, કોલંબિયાનું નહીં, બટ આખું લેટિન અમેરિકાનું લિટરેચર છે એ ઉપર આવ્યું. અને એક માણસની કારણે મેજિક રિયાલિઝમ પર લખતા ઓથર્સ વધી ગયા. સો હિઝ કોન્ટ્રીબ્યુશન ઇઝ અ લોટ. અને ગેબ્રિયલ ગાર્સિયા હંમેશા માનતા હતા કે એમને જે પત્રકારિતા કરી હતી, એમના જે ઇવેન્ટ્સ હતા, એની જે ઘટનાઓ હતી, એમને આ બુકમાં લખી છે. પણ કદાચ હોઈ શકે કે અત્યારના પત્રકારો પણ જે રિયાલિટી હોય એ રિયાલિટી તરીકે નથી લખી શકતા, એટલે એમને ફિક્શન બુક બનાવવી પડી. આટલી 400 પત્તા લખવા પડ્યા, કારણ કે ઘણી વસ્તુ આપણે લખીએ અને ના છપાય, એવો મારો તો અનુભવ રહ્યો છે એક પત્રકાર તરીકે. એમણે કીધું કે એકવાર એક બહુ વેલ ટુ ડુ ફેમિલીના એક બેન મારી પાસે આવ્યા, બહુ વેલ ડ્રેસ એન્ડ ઓલ, અને એમણે મને પૂછ્યું કે जब सब हमारी आने वाली पीढ़ी हमारे बच्चे पढ़े उसके लिए हम क्या कर सकते हैं. કે અમે તો બહુ કરીએ છીએ, પણ મતલબ અમે બહુ કહીએ છીએ, પણ એ લોકો વાંચતા નથી. जावेद साहब खाली स्माइल કરીને એટલું બોલ્યા કે हमारे बच्चे तो पढ़ते हैं क्योंकि हम पढ़ते हैं, and that says it all. एक जैसे हम लोग यूजुअली घर में खाना खा रहे होते हैं ना, तो सब कुछ बराबर होता है, पता नहीं चलता. जिस दिन नमक नहीं होता है ना, तब पता चलता है कि आज खाने में नमक नहीं है. तो वैसा ही एक हमारा टीममेट है जो पूरा कैमरा डिपार्टमेंट रन करता है, तो आज वो नहीं है तो उसकी वो कमी वो नमक की तरह महसूस होती है कि वो नहीं है. ठीक है. सो यशवंत शर्मा हमारे टीममेट है, कल ही उसको बेटा हुआ है तो गाँव गया है. હલો, આમ તો કહેવાનું ગુડ મોર્નિંગ હતું, પણ હવે શિયાળાની આ સરસ મજાની ખુશનુમા સવારે જે ધીરે ધીરે મધ્યાહન તરફ જઈ રહી છે, પુસ્તકો અને જ્ઞાનની હૂંફ લેવા આવેલા બધા જ પુસ્તક પ્રેમીઓને હું કેયુર ત્રિવેદી ફ્લેશબેક ટીમ વતી બધાનું સ્વાગત કરું છું. દર વખતે જે કહું છું એ જ કહું છું કે એકવાર પોતાની જાત માટે જોરદાર તાળીઓ પાડો. એટલા બધા ડિસ્ટ્રેક્શન્સની વચ્ચે આપણે જીવીએ છીએ, એ બધા જ હર્ડલ્સ, એ બધા જ ડિસ્ટ્રેક્શન્સ પાર કરીને તમે સફળતાપૂર્વક અહીંયા સુધી આવી ચૂક્યા છો, એ પણ બુક ટોક માટે અમારા માટે બહુ મોટી વાત છે. જાન્યુઆરી 1 નવા વર્ષનો પહેલો દિવસ, બધાને જ હેપી ન્યૂ યર. નવા વર્ષે અમારા દિલ્હીવાળા એક કાકા છે, ના પેલા 15 લાખ બાકી છે નહીં બિચારા, લગભગ 150 વર્ષ પહેલા થઈ ગયેલા, અને બહુ સરસ વાત કરીને ગયેલા, એવી વાત કે જે અમે ક્યારેય ભૂલતા નથી. જેમને કોઈ દિવસ એવો જાય નહીં સાહેબ જ્યારે યાદ ના આવે. એમણે નવા વર્ષની આસપાસ એક બહુ સરસ વાત કરેલી. નામ કહી દઉં પહેલા, મિર્ઝા ખાલિદ. એકવાર, હવે એમને તો એવું હિન્દુ મુસ્લિમ હતું નહીં, એ તો એમને ના પાડવામાં બધા જ કામ કરતા. એ તો એટલે એક જ્યોતિષ એકવાર એમને મળેલો, અને જ્યોતિષને બિચારાને મારા જેવો ગરીબ બ્રાહ્મણ હશે એટલે એને, મિર્ઝા તમારું આવતું વર્ષ બહુ સરસ જવાનું છે ને આમ ને તેમ ને. એટલે મિર્ઝાએ બહુ જ સરળતાપૂર્વક એને સાંભળ્યો, અને પછી એક સરસ મજાનો શેર કીધો કે દેખીએ પાતે હૈ ક્યા ઉશાક બુતો સે ફૈઝ. ઉશાક એટલે પ્રેમીઓ અને બુત એટલે મૂર્તિઓ. એટલે કે જોઈએ હવે પ્રેમીઓ, આ મૂર્તિ પૂજકો બધા પાસેથી આ વર્ષે નવું શું મળે છે. એક બ્રાહ્મણને કહા હૈ કે ये साल अच्छा है. એક બ્રાહ્મણ કહેતો હતો કે આ વર્ષ સારું જવાનું છે. લેટ્સ સી. પહેલા તો એક કન્ફેશન. શાહબુદ્દીન રાઠોડ સાહેબ એવું કહે કે ખાલી બંદૂકથી છે ને 2 લોકો ડરે. હવે હું અત્યારે ખાલી બંદૂક છું, તમને એમ છે કે આ શું બોલશે, અને હું વાંચ્યા વગર આવ્યો છું બુક, એટલે મને એમ છે કે શું બોલું. પણ આપણે જે બુક વિશે ખૂબ સરસ જાણકાર છે એવા વ્યક્તિ આપણી સાથે છે. એમને ઇન્ટ્રોડ્યુસ કરતા પહેલાં મારે ફક્ત 2 જ મિનિટ લેવી છે તમારી. આટલી વાર તમે બહુ ધીરજપૂર્વક બેઠા છો, થોડીક વધારે ધીરજ રાખજો. કારણ કે થાય શું, તમે સાંભળવા જાણવી ના આવ્યા અને પછી મારા જેવો કોઈ વચ્ચે આવીને ઊભો રહી જાય એટલે થોડું એમ લાગે કે આ ક્યાં આવ્યો. તો આજે આપણે વાત કરવાના છીએ ગેબ્રિયલ ગાર્સિયા માર્કેઝની 100 years of solitude વિશે. અદ્ભુત રાઇટર, જેમના વિશે ઘણું બધું કહી શકાય. કે જે કન્ટ્રીમાં એ જન્મ્યા, કોલંબિયા, ત્યાંના લોકો એમ કહે છે કે ધ ગ્રેટેસ્ટ કોલંબિયન એવર લીવ્ડ. અથવા તો જે ભાષામાં એ લખતા, સ્પેનિશ, એમ કહી શકાય કે ઈશ્વરની સાથે સ્પર્ધામાં ઉતરેલો લેખક. કારણ કે બાઇબલ પછી સૌથી વધારે જો કંઈ વેચાતું હોય તો આ માણસનું લખેલું. અને અમે હમણાં જ વાત કરતા હતા કે હંમેશા એવા લેખકો ગમે કે અને એમને વાંચવા જોઈએ કે જે
સ્થાપિત હિતો સામે સત્તાઓ સામે અવાજ ઉઠાવવાની હિંમત રાખતા હોય, એમની આરતી ઉતારવાને બદલે. એન્ડ હી ઇઝ વન ઓફ ધેમ, જે ક્યારેય ઇરિલેવન્ટ થવાના નથી. તો આમ તો મારે ઘણું બધું કહેવું હતું, પણ આપણે સમયથી પાછળ છીએ એટલે હું વધારે સમય નથી લેતો અને કોઈ જ જાતની બીજી પૂર્વ ભૂમિકા બાંધ્યા વગર હું જાનવીને ઇન્વાઇટ કરું છું. જાનવી વિશે હું બહુ શોર્ટમાં કહું તો એ ખૂબ જાણીતા પત્રકાર છે અને રાજનીતિ અને બીજા ઘણા બધા વિષયો અને રાજકારણ અને અન્ય કરંટ અફેર્સ પર એ પોતાના વિચારો મીડિયામાં વ્યક્ત કરતા હોય છે. અને ખાસ એમની વાત, એ જ્યારે બુક રિવ્યૂ કરતા હોય ને ત્યારે ઓડિયન્સમાં બેસવું એક લાભો છે. તો તમારી જોરદાર તાળીઓ સાથે પ્લીઝ વેલકમ જાનવી સોનૈયા. Once again, I'm very grateful કે 1st January ના તમે લોકો અહીંયા છો અને બુક વિશે વાત કરવા માટે છો. ગેબ્રિયલ ગાર્સિયા માર્કેસ ની બુક મને એટલે પસંદ આવી બીકોઝ એ ક્લાસિક બુક છે. હું એનું રિવ્યૂ કરું એટલી તો મને નથી લાગતું મારું એવું કામ છે, એવું ડેઝિગ્નેશન છે. આપણે ખાલી એ બુક વિશે ચર્ચા કરી શકીએ ને એ આજે આપણે કરવાના છે. ગેબ્રિયલ ગાર્સિયા માર્કેસ એટલા માટે કે પત્રકાર છે, એમને વોર કવર કર્યું છે, એમને એમના કન્ટ્રી એટલે કે કોલંબિયામાં થતી કોન્ફ્લિક્ટ્સ કવર કરી છે, એના વિશે લખ્યું છે. અને એક પત્રકાર તરીકે મને એમના લખાણમાં એટલે ઇન્ટરેસ્ટ હતો કારણ કે એમને જે ઘટનાઓ થઈ રહી હતી કોલંબિયા એને એક ફેન્ટસી તરીકે લખી છે. અને ફેન્ટસી જે હોય આપણી આજુબાજુમાં એને રિયલ ઘટના તરીકે લખી છે. જેમ કે એક માણસ કે જેની પાછળ યલો કલરના પતંગિયાઓ ફરતા હોય એક રિયાલિટી તરીકે લખી છે. અને કોલંબિયા એક મોકોન્ડો કરીને એક ફિક્શનલ એમને જગ્યા વિશે લખ્યું છે અને મોકોન્ડો ઉપર બીજા દેશનું આક્રમણ થાય છે એ એવું કોલંબિયા કન્ટ્રી ઉપર એકચ્યુઅલી થયું હતું. એને એક ફિક્શન તરીકે લખ્યું છે બુકમાં. સો ધેટ ઇઝ ધ બ્યુટી 100 years of solitude માં આ જે આખી લખવાની પેટર્ન છે એને મેજિક રિયાલિઝમ કહેવાય છે. બહુ સાચી વાત કહું તો મેં 1 વર્ષ પહેલા આ બુક જ્યારે સૌથી પહેલા હાથમાં લીધી હતી 10 પત્તા વાંચ્યા હતા અને એમ થયું હતું કે આ બુક મૂકી દઉં, આ આપણું કામ નથી. અને આઈ ટેલ યુ વાય, એટલે જ કેટલા લોકોએ બુક વિશે સાંભળ્યું હતું કે વાંચી છે, કોઈ વાંચી? ઓકે, એનીવન એલ્સ સાંભળ્યું છે? એનીવન હુ હેઝ રેડ ધ બુક? ઓકે, મેં પણ કદાચ ના વાંચી હોત, બહુ હિંમત કરીને મેં આખી બુક વાંચી હતી. And I'll tell you why, because આ બહુ એકેડેમિક બુક છે પહેલા તો. બીજી વાત કે it's not easy to read this book. થર્ડ થિંગ કે આ બુકમાં આખી હ્યુમન સિવિલાઇઝેશન આવી જાય છે. આ બુકમાં એક ફિક્શનલ કેરેક્ટર, એક ફિક્શનલ ગામ મોકોન્ડો ની વાત કરી છે, પણ એ વાતમાં જેમ પેલા જીપ્સીઝ હતા, પછી વોર થયા, પછી કેપિટલિઝમ આવ્યું અને પછી હ્યુમન રેસ આખું સમાપ્ત થઈ જાય છે. આખી આપણે એમ કહીએ ને કે ભગવદ્ ગીતા મહાભારતમાં બધું આવી જાય છે. એમાં એક ફિક્શનલ બુક છે, એક સ્પેનિશ ભાષામાં લખેલી એવી ગાથા કે જેમાં આખું સૃષ્ટિનું સર્જન ત્યાંત સુધી બધું આવી જાય છે. અને બધી વાતમાં એક જે વસ્તુ હોય કે જે એક ધાગો હોય જેમાં બધું પૂરાઈને આવે, એ વાત છે સોલિટ્યુડ, એટલે કે સોર્ટ ઓફ એકલતા. કે તમે જેટલું પણ જીવો, 100 વર્ષ જીવો, તમે 10 વર્ષ જીવો, પણ એક વસ્તુ હોય તમારે I'll sit. I thought I'll be able to interact. અહીં એવું ના લાગે કે એક દાદીમાં આખી સ્ટોરી કહી રહ્યા છે. યસ, સો આપણે મોકોન્ડો જે ગામ છે એની વાત કરતા હતા કે જ્યાં 7 જનરેશન્સની વાત છે કે કેવી રીતે 7 જનરેશન્સમાં અલગ અલગ લોકો આવે છે, જાય છે, જીવે છે, મરે છે, એક જ ભૂલો કરે છે. આમાં એવા પુરુષો વિશે લખ્યું છે કે જે એકબીજાને પૈસા માટે મારે છે, સ્ત્રીઓ માટે એકબીજાને મારે છે અને છેલ્લે સફર કોણ કરે છે? સ્ત્રીઓ. એવું ઘણીવાર રિયલ લાઈફમાં થાય અને ઘણીવાર આપણે એને કહેવાય ને કે એ સેક્સિસ્ટ પણ કહી શકીએ. બટ આ આખી મોકોન્ડો વિલેજની આખી વાત છે. આપણે એના કેટલા બધા પાસા આ બુકમાં ડિસ્કસ કરશું અને એવું નથી કે ઇટ્સ લાઈક મોનોલોગ, ખાલી મારે જ બોલવાનું છે. આઈ વોન્ટેડ ટુ બી વેરી ઇન્ટરેક્ટિવ. તમને લોકોને પણ કાંઈ પ્રશ્નો હોય, મેં જે લોકોએ બુક ના વાંચી એ લોકો માટે ચીટ્સ પર રાખી છે. સો યુ કેન ઓપન અ ચીટ. એમાં એક પેરેગ્રાફ હશે બુકમાંથી, એમાં એક લાઈન હશે બુકમાંથી. તમે એને વાંચો ને પછી એક પ્રશ્ન છે. GQ, IQ એવા પ્રશ્નો નથી. UPSCની એક્ઝામ પાસ કરવાની હોય એવા પ્રશ્નો નથી.
ધીઝ આર વેરી બેઝિક ક્વેશ્ચન્સ અબાઉટ યોર લાઈફ. ઘણીવાર આપણને જ્યોગ્રાફી ખબર હોય છે પણ આપણી લાઈફ વિશે નથી ખબર હોતી. આ બુકમાં તમારી લાઈફ વિશેના પ્રશ્નો હશે. કારણ કે હું બુક વાંચું છું, મને એવું લાગે છે કે બુક ઇઝ ઓલ અબાઉટ ઇન્ટ્રોસ્પેક્શન, કે તમને તમારી લાઈફની તમારી હકીકત વિશે ખબર પડે એક પુસ્તક થ્રુ, એક કેરેક્ટર થ્રુ. આપણે કોઈ પણ મૂવી હોય બધામાં એક હીરો હોય. આ બુકમાં એક દાદીમાં હીરો છે. ઉર્સેલા કરીને એનું નામ છે. 100 વર્ષથી વધારે જીવે છે. ઘણા સિવિલાઇઝેશન, ઘણા લોકોને આવતા જતા, એના પરિવારજનોને મરતા જુએ છે આ બેન. ઉર્સેલા વિશે વાત કરું તો આપણે ગેબ્રિયલ ગાર્સિયા વિશે પણ વાત કરવી પડે. કારણ કે ગેબ્રિયલ ગાર્સિયા હતા, એમના પિતાને 15 સંતાનો હતા અને એ કહેવાય ને કે એમને સ્ટેપ મધરલી, સ્ટેપ ફાધરલી આખી ટ્રીટમેન્ટ મળી હતી. ગેબ્રિયલ ગાર્સિયાને ઉછેર એમના દાદીમાએ કર્યો હતો અને આ બુક એમના દાદીમાને અર્પિત છે. આ બુકનો હીરો એના દાદીમા છે. એના દાદીમા એ છે કે જે કોઈને પણ કહી શકે એ ચૂપ બેસી જાય. અને એના દાદીમા જુએ છે, એના દાદીમાએ કોઈ મોટું કામ નથી કર્યું, કોઈ મોટું ઇન્વેન્શન નથી કર્યું, કોઈ એવોર્ડ નથી મળ્યા, પણ હીરો એ જ હોય છે ને કે જે વર્ષો વર્ષ પરિવારના લોકોને ભૂલો કરવાની ના પાડે છે, ભૂલો કરતા જુએ છે અને પછી મરતા જુએ છે. અને અંતે આ બુકમાં દાદીમાનું જ્યારે ફ્યુનરલ હોય છે, જ્યારે મરે છે, તો એના ફ્યુનરલમાં લોકો નથી હોતા, કારણ કે આ દાદીમાં 100 વર્ષની ઉપર જીવે છે, એના પરિવારના લોકો જ નથી બચ્યા હોતા. આ બુકમાં એક બનાના માસ્કેર થયું હતું એની વાત છે. અગેન ધીસ ઇઝ રિયાલિટી, પણ બુકમાં ફિક્શન તરીકે બતાવ્યું છે કે કેમ વિદેશી એક કંપની આવે છે, તમારા દેશમાં તમને રોજગારી આપશું એવા બધા મોટા પ્રોમિસીસ કરે છે, તમને કામ આપે છે ને પછી તમારું શોષણ કરે છે. એક ભારતીય તરીકે આપણે આ હિસ્ટ્રી આપણાથી પણ થોડીક રિલેટેડ લાગી શકે, પણ આમાં આખું બનાના પ્લાન્ટેશનની વાત છે. એની ઉપર લોકોને રોજગારી મળતી હતી અને પછી આખું બનાના માસ્કેર થયું હતું, લોકો મર્યા હતા, બહુ બધા લોકો મર્યા હતા. બુકમાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ આવે છે કે જ્યારે એક સોલ્જરને પૂછવામાં આવે છે કે તમને ખબર છે તમે આ લડાઈ શું કામ લડી રહ્યા હતા, વોરમાં શું કામ હતા? એ કે મને નથી ખબર હું શું કામ લડી રહ્યા હતા. અને આઈ ગેસ અગેન આ પણ જ્યારે મેં બુક વાંચી તો આ અલગ દેશની વાર્તા છે, અલગ ભાષામાં લખેલી વાર્તા છે, પણ બહુ આપણા જીવનથી રિલેટેડ લાગે છે કે હમણાં જ ગુજરાત ઇલેક્શન્સ હતું, ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુઓ માટે ફાઇટ કરતા હતા, પણ અંતે જો કોઈને બેસાડીને પૂછો કે ભાઈ મસલો શું હતો, કેમ આ પાર્ટીને સપોર્ટ કરે છે, તો શું કામ સપોર્ટ કરો છો, તો એને ખબર જ નથી હોતી શું કર્યું. સો ઇટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ કે કોઈ બીજા દેશમાં થયેલી ઘટનાને જ્યારે તમે તમારી લાઈફ જોડે કમ્પેર કરો છો, જ્યારે તમે તમારા દેશ જોડે કમ્પેર કરો છો, તો બહુ બધી સિમિલારિટીઝ આવી જાય છે. આમાં અલગ અલગ કેરેક્ટર્સની વાત છે ને. હું અત્યારે આ બુક થ્રુ તમને લઈ જાઉં એના માટે ઇટ્સ બેટર કે કોઈ પણ એક વ્યક્તિ થોડા ટાઈમે જસ્ટ ઓપન અ ચેટ, એક ક્વેશ્ચન છે, યુ આન્સર ઇટ, અને એ જે તમે વાંચશો એની હું બેક સ્ટોરી હું તમને કહીશ. સો કદાચ બુક પણ વંચાઈ જશે, એ બુક કે જે એકેડેમિક બુક છે આ લાઈફમાં તો તમે વાંચવાના છો નહીં. સો એનીવન હુ વુડ વોન્ટ ટુ વોલન્ટિયર પિક અપ અ ચેટ, હું હજી કહું છું જીક્યુ આઈક્યુ એવો ક્વેશ્ચન નથી આ. એનીવન એટલે એવું ના લાગે કે કથામાં આવી ગયા છો, જે આ પ્રવચન સાંભળી રહ્યા છો એવું ના લાગે. I got a very relevant question. Okay, and I look, call it superstition. આ બુકનું મેઇન થીમ સુપરસ્ટિશન બી છે, કારણ કે ગેબ્રિયલ ગાર્સિયાના જે દાદીમાં હતા એ બહુ સુપરસ્ટિશિયસ હતા અને એને આ બુકમાં લખ્યું છે. હું એવું પણ માનું છું કે જેને જે ચીટ આવી છે, જે પ્રશ્નો આવી છે, કદાચ આ વર્ષ માટે એમના માટે રેલેવન્ટ હોય. I think I got number 1 and today being 1st January. And the question says one moment that from the past Sir, that you would like to relive. If you can also read that one paragraph. Okay. Whenever they might be, we always remember that the past was a lie, that the memory has no return, that every spring gone by would never be recovered. Yeah. And that the wildest and the most delicious love was an I think it's not printed euphemism truth in the end. I'll just tell you a back story before sir you answer that question. આમાં કે બધા કેરેક્ટર્સને કેવું થાય છે, જ્યારે મરતા હોય છે, જ્યારે એમની લાસ્ટ મોમેન્ટ હોય છે, ત્યારે એમને એમનું ચાઇલ્ડહુડ યાદ આવે છે.
આ બુક સ્ટાર્ટ થાય છે ત્યારે કે જ્યારે એક ફાધર એના સનને આઈસ જોવા લઈ જાય છે, બરફ શું હોય છે જોવા લઈ જાય છે, અને એના દીકરાને એમ લાગે છે કે આ ડાયમંડ્સ છે. કારણ કે આ આખું મોકંડો ગામની શરૂઆત થઈ છે ત્યારે એવી રીતે બતાવ્યું છે કે જ્યારે હજી વસ્તુઓનું નામાકરણ નહોતું થયું. આને બુક કહેવાય કે આને ક્રોસવર્ડ કહેવાય, એ નામ હજી ડિક્લેર નહોતા થયા. તો ત્યારે એક બાળકને આઈસ જોવા લઈ જાય છે, અને એ બાળક જ્યારે મરતો હોય છે ત્યારે એને શું યાદ આવે છે કે હું નાનો હતો ત્યારે મારા ફાધર મને આઈસ જોવા લઈ ગયા હતા. So this is what that paragraphs talk about. અને હવે સર if you can read that question અને જો તમે તમારી લાઈફને લઈને એનો જવાબ આપી શકો તો. The question is one moment from your past you would want to relive. I think this is a very very difficult question and अगर सबको पूछा जाए तो मुझे लगता है कुछ 10-12 चीजें बता नहीं सर, इसीलिए आपको ही पूछ रहे थे. मैं तो यही कहता हूँ, आई लिव इन द प्रेजेंट, सो वेरी फ्रैंकली anything past I just put a full stop to it, so Okay. I really don't think, but yeah, in general I would like to go back to my childhood, my school days, the tension free life. Yeah. in that. આઈ થિંક આ બુકના બધા કેરેક્ટર્સને પણ ચાઇલ્ડહુડમાં જ પાછું જવું હતું, એને પેલો બરફ જ યાદ આવતો હતો. Because that is the time when you are totally free, you don't have any responsibilities, you just enjoy life, you Yeah. just, you know, you don't have any tensions in your life. True. With this I would just like to add કે anyone who wants to be a writer, કે જેમને કદાચ લખવું હોય તો they should read this book irrespective of ગમે તેટલી અઘરી બુક લાગે, ગમે તેટલો વધારે સમય લાગે. આ ઓથરને આ બુક લખતા જ 18 મહિના લાગ્યા હતા. આ 18 મહિનામાં એની વાઈફે ઘર સંભાળ્યું હતું, ખર્ચા સંભાળ્યા હતા, અને એમને એકલામાં જઈને આ બુક 18 મહિનામાં લખી હતી. અને એમનું જે આખું ઇન્સ્પિરેશન આ બુકનું છે એ આ ફર્સ્ટ થોટથી આવ્યું હતું કે જો એક બાળકને બરફ દેખાડવા લઈ જાય તો એનો શું રિએક્શન હોય. આ એક એવા નાનકડા થોટથી આખી બુક લખાડી હતી. જેમ કે આઇઝેક ન્યૂટન પર એક એપલ પડ્યું ને આખા થિયરીઝ બહાર આવી ગયા, એવી રીતે ધીસ વન થોટ લેડ ટુ ગેબ્રિયલ ગાર્સિયા માર્કેસિસ લેજેન્ડરી બુક, જેની કારણે એમને નોબેલ પ્રાઇઝ મળ્યો, જેમની કારણે એમના દેશનું નહીં, કોલંબિયાનું નહીં, બટ આખું લેટિન અમેરિકાનું લિટરેચર છે એ ઉપર આવ્યું. અને એક માણસની કારણે મેજિક રિયાલિઝમ પર લખતા ઓથર્સ વધી ગયા. સો હિઝ કોન્ટ્રીબ્યુશન ઇઝ અ લોટ. અને ગેબ્રિયલ ગાર્સિયા હંમેશા માનતા હતા કે એમને જે પત્રકારિતા કરી હતી, એમના જે ઇવેન્ટ્સ હતા, એની જે ઘટનાઓ હતી એમને આ બુકમાં લખી છે. પણ કદાચ હોઈ શકે કે અત્યારના પત્રકારો પણ જે રિયાલિટી હોય એ રિયાલિટી તરીકે નથી લખી શકતા, એટલે એમને ફિક્શન બુક બનાવવી પડી. આટલી 400 પત્તા લખવા પડ્યા, કારણ કે ઘણી વસ્તુ આપણે લખીએ અને ના છપાય, એવો મારો તો અનુભવ રહ્યો છે એક પત્રકાર તરીકે. So yes, anyone next? The paragraph is madly in love after so many years of sterile complicity. They enjoyed the miracle of living with each other as much at the table as in bed, and they grew to be so happy that even when they were two worn out people, they kept on blooming like little children and playing together like dogs. Yeah. સર આની હું ખાલી આ પેરેગ્રાફની બેક સ્ટોરી કહી દઉં છું પહેલાં તો, કે ઇટ ટોક્સ અબાઉટ એન ઓલ્ડ એજ. જ્યારે તમે કહેવાય ને કે હેપીલી એવર આફ્ટર બધું થઈ ગયું હોય છે, બધું રોમેન્ટિસિઝમ પૂરું થઈ ગયું છે, તમે બહુ ગયડા વ્યક્તિ હો છો, તમારા પાર્ટનર જોડે હો છો ને તમે તમારી જૂની લાઈફને યાદ કરતા હો છો. આ બે કેરેક્ટર્સની વાત એવી છે અને એ વાત ઉપર આ પેરેગ્રાફ લખાયો છે. હવે સર તમારું નામ શું છે? ચિંતન. ઓકે. હવે એક બુકની ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો, જેમ કે સરનું નામ ચિંતન છે, સરનો દીકરો હશે એનું નામ ચિંતન હશે, સરનો ગ્રેન્ડસન હશે એનું નામ પણ ચિંતન હશે. તો ઘટના થોડી કન્ફ્યુઝિંગ થઈ જશે. આ બુકમાં એવું જ થયું છે. ઓરેલિયો કરીને નામ છે ને, ઓરેલિયો બુકમાં કેટલી વાર આવે છે ને, ઓરેલિયો નામના બુકમાં કેટલા કેરેક્ટર્સ છે મારે જોવા પડશે. સો દેટ્સ ધ બ્યુટી અબાઉટ ધીસ બુક એન્ડ ઓલ્સો ધ મોસ્ટ કન્ફ્યુઝિંગ થિંગ. દેર ઇઝ ચિંતન એન્ડ ચિંતન સન ઇઝ ચિંતન and Chintan's grandson is also Chintan. So that's a fun fact about this book. Yes sir, Emma, question. I would also add something. First 90 to 100 pages are just like that. Yeah, they're just like that. Is revolving. Revolving. You will confuse. Yes, exactly. The question is, who would you want to grow old with? Yeah. And sir, you જરૂર નથી આ વાઇફ નું નામ. As I am also a writer, so I would like to go with my books. Yeah, so true. I think. Wow. Yes, anyone next who would want to?
first the sentence from the book. Ursula exclaimed, "It is as if the world were repeating itself." And the question is, can you recall an incident from your life when the past was repeating itself? Yeah. Before you go to the answer, I'll just give you a backstory about why this was written. The whole book is about that history repeats itself. People repeat the mistakes, people repeat the good things also. Time moves in a cyclical manner. એકે જે ભૂલ કરી હોય, મારા દાદાએ જે ભૂલ કરી એ નેક્સ્ટ જનરેશન પણ એ જ કરશે અને એનું નેક્સ્ટ જનરેશન પણ એ જ કરશે. આ બુકમાં એક હિડન મેસેજ એવો છે કે આપણે આપણા પૂર્વજોની ભૂલોથી શીખતા નથી. અને આના વિશે ઘણી વાર એવો ઉલ્લેખ થયો છે કેરેક્ટર્સ વિશે કે એક ભાઈ ઓરેલિયા હોય છે એ પણ એક છોકરી માટે એનો જીવ જાય છે, તો એનો દીકરાનો પણ છોકરી માટે જીવ જાય છે કે એવી ભૂલો કરે છે. એન્ડ ઘણીવાર એવું હોય છે કે વોર્સને લીધે, જીપ્સીસને લીધે, ઘણી એવી આજુબાજુમાં થતી ઘટનાઓને લીધે તમને એવું લાગે છે કે ના તમે હીરો છો, તમને એવું લાગે છે કે ઓકે આ મેં કામ કરી દીધું, પણ એવું હોતું નથી. સમટાઈમ્સ યુ આર જસ્ટ હેલ્પલેસ વિથ ધ સિચ્યુએશન ગોઈંગ અરાઉન્ડ યુ. અને આમાં કેરેક્ટર્સને એવું જ થાય છે, આઈ એમ ડુઈંગ ધીસ, બટ કેરેક્ટર્સ આર સ્ટક ઇન અ સાયક્લિકલ મેનર કે જેમાં નીકળવાનો કોઈ રસ્તો નથી. ઇમેજિન કે આ બુકની જે પહેલી પેઢી હોય છે એમને જીપ્સીઝની કારણે મળે છે, બીજી પેઢી હોય છે મરે છે કારણ કે યુદ્ધ ચાલી રહ્યો છે, ને સૌથી છેલ્લી પેઢી એટલે 7મી પેઢી એટલે મરે છે અને પછી એને કીડીઓ ખાઈ જાય છે. અને આવી રીતે બુકનો અંત થાય છે કે the last generation, the 7th generation of this family is eaten away by ants. So the whole process is so unpredictable. અને જેમાં તમારા હાથમાં ઘણી બધી વસ્તુઓ નથી હોતી. તમને તો ખબર પડે જો તમે 100 વર્ષનો ગાળો જોઉં તો. મને હું આજનો દિવસ જોઉં તો મને એમ લાગે ઓકે આઈ એમ ધ હીરો. હું કદાચ 50 વર્ષનું જોઉં તો એમ લાગે ને બહુ બધા લેખકો આવી ગયા જતા રહ્યા, આપણે તો શું છે, વી આર જસ્ટ અ સ્મોલ સબસેટ ઓફ ઇટ. યા પ્લીઝ યુ કેન ટોક અબાઉટ ધ ક્વેશ્ચન એન્ડ આન્સર ઇટ. The question is, can you recall an incident from your life when the past was repeating itself? Actually, આમ તો ડેલી બેસિસ પર થાય છે. જ્યારે નાના હતા ને ત્યારે ઘરમાં ઘણી વાર કેવું થાય કે મમ્મી પપ્પા કોઈ વાત પર આર્ગ્યુમેન્ટ થાય તો એઝ અ કિડ આપણને ટોપિક તો ખબર ના હોય, પણ એમ થાય કે આટલો બધો પ્રેમ કરશે તો આ બે જણા શું કામ આટલી આર્ગ્યુમેન્ટમાં ઉતરતા હશે. પણ હવે જ્યારે આજે હું પરણિત છું, મારું પોતાનું એક બાળક છે, ત્યારે સમજાય છે કે કોઈ સાચું કે ખોટું નથી હોતું, એકબીજાને ભરપૂર પ્રેમ કરતા હોઈએ, પણ છતાં અમુક વાર એવું થઈ જાય કે પછી થોડુંક હિન્ડસાઇટમાં જોઈએ કે શેના માટે થયું, આ સવારે ઝઘડો થયો શેના માટે થયો, પણ ઇટ્સ જસ્ટ હેપન. યા ટ્રુ. જેમ તમે આન્સર કર્યો એમ આઈ જસ્ટ ટોક અબાઉટ અ લિટલ ઇન્સિડન્ટ ઇન ધ બુક કે આમ જેમ કે આપણે કેમ અત્યારે કોવિડ પેન્ડેમિક આવ્યું તો આ જે મોકોન્ડો ગામ છે એમાં પણ એક બીમારી હતી, અને બીમારી હતી ઇન્સોમનિયા, કે લોકોને ઊંઘ ના આવે. અને લોકોને ઊંઘ ના આવે એટલે એનાથી થઈ બીજી ઘટના વિચ ઇઝ લાઈક કે લોકો ભૂલવાનું ચાલુ થઈ ગયું, ડિસ્લેક્સિયા, લાઈક પીપલ ફોરગેટિંગ થિંગ્સ. સો એટલે આ બુક છે તો એની હું બહાર લખી નાખીશ કે ધીસ ઇઝ કોલ્ડ અ બુક, જેનું કવર આમ હોય છે ને જેમાં પેજીસ હોય છે. સો આ આખું ગામ છે, ઇટ વોઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર, જે કદાચ તમે આખી બુક ના વાંચો પણ જે આ ફેસ છે વેર દે આર ટોકિંગ અબાઉટ કે આખા ગામમાં ઇન્સોમનિયા ફેલાઈ ગઈ છે, કે રાતના કોઈને ઊંઘ જ ના આવતી હોય, બધા રખડતા હોય. લાઈક જસ્ટ ઇમેજિન ઇન આર પ્રેઝન્ટ ટાઈમ્સ, કે આપણે તો સિંધુ ભવન પર જઈએ તો એમ જ લાગે કે યા ઇવન ઇન આર સિટી ધેર ઇઝ ઇન્સોમનિયા. બટ હિયર લિટરલી પીપલ હેડ ઇન્સોમનિયા. દિવસોના દિવસ લોકો સૂતા નહીં, અને દેર કેમ અ ટાઈમ વેન ઇટ લેડ ટુ ડિસ્લેક્સિયા, પીપલ સ્ટાર્ટેડ ફોરગેટિંગ થિંગ્સ. અને પછી આ ગામના જે લોકો હોય છે એ શું કરે છે આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે, ધેટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. સો અગેન વન બિટ વિચ યુ માઇટ વોન્ટ ટુ રીડ. યા અપ નેક્સ્ટ, એનીવન એલ્સ? So there is a very beautiful quotation. The secret of a good old age is simply an honorable pact with the solitude. Yeah. So here I'll just give you the back story. આ લાઈન લખી હતી જે ઉર્સેલા, જે ગ્રાન્ડમધર છે, એમને એમના 100 વર્ષથી વધારેની જિંદગીમાં એક વસ્તુ સમજાણી નહીં. આ એક લાઈન છે, બહુ અગત્યની લાઈન છે કે તમે જેટલા તમારા સોલિટ્યુડ, તમારી લોનલીનેસ જોડે જેટલી જલ્દી તમે આમ કહેવાય ને કે યુ કમ ટુ ફેક્ટ કે હા આ છે,
તમે એને જેટલી જલ્દી સ્વીકારી લ્યો એટલું લાઈફ માટે સારું. આ દાદીમાનો ખાલી એક લાઈનનો જે એનો કહેવાય ને કે મિનિંગ, એનું જે એક એડવાઇસ હોય તો ઇટ ઇઝ ધીસ લાઈન વિચ કમ્સ એટ ધી એન્ડ. આ જે સોલિટ્યુડ વિશેની લાઈન છે. યસ. And the question is, what are your thoughts on solitude in your life? Yeah. So, This is a very ભારી કહેવાય ને કે ક્વેશ્ચન. અને સોલિટ્યુડ વિશે મારે એ વાત it's કહેવી છે very કે philosophical, right? it's very philosophical, it's very different to different people. અને કહેવાય ને કે ઘણી વસ્તુ ઉંમર સાથે સમજાય એવું હું માનું છું. કે સોલિટ્યુડ અત્યારે કદાચ કોઈ એક ટીનેજર હશે, એનો આઈડિયા બહુ અલગ હશે. With age you understand, you know, કે your biggest life partner is you. Whether you are married, you are single, you have kids, you have grandkids. ઉર્સેલા પાસે તો great grandkids હતા, but she still felt that she was alone. And that's why this question, and આ ક્વેશ્ચન એ લોકો માટે છે કે અહીંયા ઓડિયન્સમાં કોઈ બીજાને પણ એ આન્સર કરવો તો feel free to do that. Yeah. I totally agree with your thoughts, and I personally feel that it is the journey that start after teenage. Until teenage, you have a lot of friends and everybody is around you, so you don't have to feel that loneliness. You don't think about yourself, your life, your ambition and anything. So you don't go in that zone of thinking. When you start thinking about yourself and your life, then when solitude comes in. Yeah. And there's a difference between solitude and loneliness. It's more of a positive connotation that solitude has than compared to loneliness. In loneliness, you are quite a miserable. But in solitude, you are more of a happy. You start enjoying yourself. Like if you don't like solitude, then you are lonely. Definitely. So it's journey that start after teenage, and Yeah. you ultimately in your old age you make peace with it and you start enjoying it. Yeah. So there are a lot of people who start enjoying it earlier, and they are, you can see that quite successful as well. True. Here I would just like to add કે આખી બુક જ સોલિટ્યુડ પર છે. I would just like to tell about myself that whenever, there are phases in life when you have your good, bad and ugly times. I think in my solitude, the only thing that has come to my rescue are books. And that's why when I didn't have anyone કે જેની જોડે હું બુક્સ પર વાત કરી શકું, I started doing this book review sessions. કે તમે કોને કહો કે આ બુકમાં શું હતું. Yeah, and it's been like more than 1.5 years that I'm, just sitting with people and talking to them about books. અને મને પહેલા ઇવેન્ટથી જ એ આઈડિયા આવી ગયો હતો કે બુક્સમાં મતલબ ઓડિયન્સ વાંચીને નહીં આવ્યા હોય. સો મેન્ટલી આઈ એમ લાઈક અ ગ્રાન્ડ મધર હુ ઇઝ ગોઈંગ ટુ ટેલ યુ અ સ્ટોરી, હુ ઇઝ ગોઈંગ ટુ મેક યુ રીડ ધીસ થિંગ્સ. અને એટલે મેં તમને ચિટ્સ આપી છે સો દેટ યુ ઓલ્સો ગેટ એન ઇનસાઇટ ઇન ટુ વોટ ધ બુક ઇઝ અબાઉટ. યસ. Can I add something? યસ સર. Okay, as the last question was about solitude, and she mentioned whether you're married or single. Let me first say I am single. I am 50. I am not married. Oh. And આ સવાલ અમને ઘણા બધા જે મેરિડ લોકો હોય એ પૂછે કે તમે એકલા કેવી રીતે રહો છો. બટ વેરી ફ્રેન્કલી એકલા રહેવાની મજા જે અમને આવી ગઈ છે કે અત્યારે મારા ઘરમાં કોઈ ગેસ્ટ બી આવી જાય ને કલાક બેસે તો હું મનમાં એવું કહું ભાઈ તું જા, મને શાંતિ મળે. અને જસ્ટ ફોર an add-on information that in Ahmedabad we have formed a singles group. We are all never married people. So it's been formed just to, as he said, there's a difference between loneliness and being alone and being lonely. Yeah. So we have formed a group just as a support group for all the singles in Ahmedabad. સર અત્યારે હું જે દિશામાં જઈ રહી છું, I think I'll be joining your group Very soon. good. Most welcome. Okay, here just another fun fact about this book કે જ્યારે પણ કોઈ ચાઇલ્ડ બર્થ થાય તો તમે ચાઇલ્ડને જોતા હો છો, ઇટ્સ ઓકે ઓર નોટ. અહીંયા આ ફેમિલીઝમાં, જનરેશન્સમાં જ્યારે પણ કોઈ ચાઇલ્ડ બર્થ થાય તો તે સી કે એમના ચાઇલ્ડને કોઈ ટેલ તો નથી ને, કોઈ પૂંછડી તો નથી ને. I hope we are not turning into monkeys. So that was the fear that this generation had, and this was very funny. This is again a part of magic realism where એક મેજિકલ એલિમેન્ટ એમને બુકમાં એડ કર્યો છે એઝ ઇફ ઇટ્સ નોર્મલ કે ચાઇલ્ડ બર્થ થાય તો આપણે ચેક કરી લેવું જોઈએ કે મંકીમાં ટર્ન નથી થઈ રહ્યા ને. આઈ મીન માનસિક રીતે તો ચેક ના થાય એટલે આપણે શારીરિક રીતે જોઈ લઈએ. યસ. એનીવન એલ્સ? Yeah, if you have the same question, then you can pick it up. કારણ કે પ્રશ્નો સેમ હશે, જવાબ બધાના અલગ હશે. It is not true that people stop pursuing dreams because they grow old. They grow old because they stop pursuing dreams. So this is a line by Gabriel Garcia Marquez. એમને આ કોટ, આ વાત કીધેલી છે અને which is very famous. So yes, I mean great that આ ફોરમ ઉપર આપણે એટલીસ્ટ એમનો કોટ અત્યારે બોલ્યા, તમે બોલ્યા. You can start with your name and then give an answer to this.
My name is Komal Bujani. And the question is, do you have a dream that you no longer pursue? Dream તો actually ઘણા બધા છે જે હજુ સુધી pursue નથી. Here I'll just add about little background also કે આ બુકમાં પણ એવું થાય છે કે કેરેક્ટર્સને પણ ઘણી બધી વસ્તુઓ ડિસ્કવર કરવાની હોય છે, ઘણું બધું કરવાનું હોય છે. પણ જેમ કે કોઈ ડૉક્ટર હોય છે તો વોર આવે છે તો હી ઇઝ બિકમિંગ કહેવાય ને કે સોલ્જર, એમના ડ્રીમ્સ પાછળ રહી જાય છે. હી સ્ટાર્ટ્સ વર્કિંગ ફોર ધ કન્ટ્રી અને જ્યારે રિટાયર થયા છે ત્યારે કોઈ પૂછે છે કે શું કામ લડી રહ્યા હતા, અને ત્યારે એમને ખબર નથી હોતી. એન્ડ દેન ધ હોલ ગિલ્ટ ટ્રીપ સ્ટાર્ટ્સ, યુ નો, કે ઓકે મારું કરિયર છોડ્યું, મારા ડ્રીમ્સ છોડ્યા ટુ બીકમ અ સોલ્જર, એન્ડ નાવ આઈ ડોન્ટ ઇવન નો કે હું શું કામ લડ્યો, આઈ ડોન્ટ ઇવન નો કે મારા સાથીઓ શું કામ મર્યા. સો દેટ ઇઝ ધ કોન્ટેક્ટ ઓફ ધ બુક. યા એક બહુ સરસ શેર યાદ આવ્યો, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, ફરાજ સાહેબનો છે કે दुनिया ने तेरी याद से बेगाना कर दिया, दुनिया ने तेरी याद से बेगाना कर दिया, तुझसे भी दिल फरेब थे गम रोजगार के. સો મારું જે ડ્રીમ મારે પરસ્યુ કરવું છે એ છે, મારા ફાધર બહુ અર્લી જતા રહ્યા, તો જ્યારે હું કેપેબલ થઈ મારી કે હું અને મારો ભાઈ જ્યારે કેપેબલ થયા કે અમે કરી શકીએ મારા ફેમિલી માટે, પણ એ ના થઈ શક્યું, એટલીસ્ટ ફાધર માટે ના થઈ શક્યું. તો એ ડ્રીમ હવે તો પ્રોબેબલી નથી થવાનું, પણ ફોર ફેમિલી, ફોર મધર વી આર રાઇટ નાઉ ડુઈંગ. પણ જે એક અફસોસ છે કે જે પિતા માટે એમણે જે અમારા માટે કર્યું, જે એમને અમારે આપવું હતું કે મારે આપવું હતું, એ ના થઈ શક્યું, પણ ઇટ્સ ઓકે. વિશ યુ ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ. Great. Here, before we go to the next question, again a fun fact about the book કે આ બુકમાં પ્રોસ્ટિટ્યુશન વિશેની વાત છે અને બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે છે. અને અગેન મેજિક રિયલિઝમની વાત આવશે કે આમાં જ્યારે પુરુષો પ્રોસ્ટિટ્યુટ્સ પાસે જતા તો દે વર ગોઈંગ ફોર થેરપી, જેમ આપણે કેમ કહીએ કે હું ડૉક્ટર પાસે ગઈ હતી, એમ હિયર મેન આર ગોઈંગ ફોર પ્રોસ્ટિટ્યુશન એઝ અ ફોર્મ ઓફ થેરપી. અને એ બહુ આમ સહજતાથી આ બુકમાં લખ્યું છે. ઇવન દેટ્સ એન ઇન્ટરેસ્ટિંગ આસ્પેક્ટ, દેટ્સ અગેન અ કોન્ટ્રોવર્શિયલ આસ્પેક્ટ વિચ યુ નો we can think and ponder about. Yes. Anyone else picking up the next? So the sentence is, the girl thanked him in silence. Yeah. It talks about the form of gratitude here which several characters have. અને એ લોકો એમ વાત કરે છે કે હું જ્યારે એને થેન્ક યુ કહું છું ત્યારે એ કદાચ હતો જ નથી. એ ઓરિલિયો કેરેક્ટર જેમને હું થેન્ક કહું છું, હી ડઝ નોટ એક્ઝિસ્ટ એનીમોર. અને એટલે યુ આર થેન્કિંગ અનધર પર્સન ઇન સાયલન્સ, કારણ કે આઈ થિંક ગ્રેટિટ્યુડ ઇઝ નોટ સમથિંગ દેટ કમ્સ નેચરલી ઓર વી એક્સપ્રેસ ઇટ સો ઇઝીલી, એન્ડ દેટ્સ વાય વેન પીપલ ડાય વી ગીવ ફ્લાવર્સ એન્ડ વી ગીવ થેન્ક યુઝ એન્ડ નોટ બિફોર દેટ. સો ધીસ ઇઝ ધ કોન્ટેક્સ્ટ ઓફ દેટ લાઇન. The question is, tell us about one person you always thank in silence and why. તો હું મારા ફાધરને સાયલેન્ટલી થેન્ક કરું છું, કારણ કે માતા વિશે તો ઘણું લખાયેલું છે અને હું એક્સપ્રેસ પણ કરું છું મારી મમ્મીને કે થેન્ક યુ, પણ હું ફાધરને કોઈ દિવસ હક કરી નહીં કહી શકતો કે થેન્ક યુ. I think most of us can relate to this. Yeah, true. And here as we also have Kusumji, who is also a great author. I have to mention your name. Kusumji, if you want to share anything about this book, we have been discussing about it. If you have read it, please, you know. But I read it so long ago. Yeah. You know, he has got very faint memories of. Okay. Yeah, so here in that chit, I mean, you know the drill. I mean, here it's one line, one paragraph from the book, and there is a question about your life. Yeah, if you need mic. It is not true that people stop pursuing dreams because they grow old. They grow old because they stop pursuing dreams. We just discussed about that, but still, I mean, considering your age, experience, everything, if you want to elaborate on it. I think I would agree with that because I'm going through it myself. Oh, wow. I had lots of dreams, and there was a stage in my life when I gave up. Yeah. And I somehow managed to pull myself out of that morass, and so now I dream dreams. Yeah. So it takes a lot of emotional effort to do that.
And that is something that I think all of us need to work on, whether we are old or we are young. Yeah, true. We have to work on it. Do you have a dream that you no longer pursue? If there's something, maybe you are still writing, so I mean that Yes, would not be I something. know. So there was always a dream that one day I would get an award for my writing. Yeah. But I don't think so, because these days the type of writing which appears, my writing is totally different from that. You know, I express philosophy in the form of fiction, Oh. and people don't like that. You know, they want to read either philosophy or fiction. True. They can't sort of relate to a merging of the two. True. And many people cannot understand it, you know. So I don't know if I can change myself that much, you know, before I die. So Oh, wow. वो तो बाकी रह जाएगी. For all those people who don't know, I mean, she is a great author. One of the books I distinctly remember is Mastani, that she has written. Yeah, ma'am, if you also want to talk about little about your latest book. The latest book which has come out was Silver Dreams. Yeah. And with that book, I was hoping to start a new genre which is picking up, which focuses, I'm sorry, not on the younger generation, because everybody is writing about the younger generation. I had focused on older people who have either been separated or their partner is died, and looking, maybe, you know, after some time, you're looking for a chance for a renewed relationship. But it's very difficult, and in India, though, it's hyper difficult. Yeah. You know, so I've started focusing on that arena. Not of them, you know, it is not necessary that you remarry, but if you have somebody with whom you can talk to on some, you know, subject which you cannot talk to your relatives or your children, somebody with whom you can let your hair down, somebody in whom you can confide, you know, maybe about what you want. So senior people, I feel we do need such companionship, which has sort of been, you know, with our rush towards modernity, it has been sort of thrown right back into the background. Yeah. So with my writings, I'm hoping to bring it to the forefront of not only the people affected who are seniors, but also of the younger generation who will be able to appreciate and perhaps help. True. Here, ma'am, as we are talking about old age, and in this book, this character, જે મેં તમને વાત કરી કે ઉર્સેલા કરીને છે 100 વર્ષથી વધારે જીવે છે. So here, through this character, they are bringing out the fact કે જેટલું લાંબુ જીવો એટલી કદાચ solitude વધારે હોય, કદાચ એકલતા વધારે હોય. So that's the message that, you know, underlying message that the book is giving, that not always a long life means a happy life. So that's the thing. અને એ બી છે કે ફ્યુનરલમાં બી જેમાં બુકમાં છે કે It not. is like that. It is like that. You see, if we allow it, as we grow older, like I rarely step out of my house. You know, it's just alas. If I step out, फिर कपड़े बदली करने पड़ेंगे, फिर अपने आप को थोड़ा ठीक ठाक. मैम अब वो तो यंग लोगों को भी अब हो रहा है. But then you see, young people now they don't bother. Yeah. जो पहना है उसमें निकल जाएंगे. But we are old school. We will not go out in that dress which we are wearing sitting at home. We want to put on a fresh kurta, Oh, you know. yeah. So because that's how we were trained from True. childhood, no? Yeah. So it's very difficult to make a change in that. I know I try, but slip हो हो जाता जाता है, है, you know. yeah. So solitude तो हो ही जाता है. The thing is that we have to make a conscious effort to fill that solitude with something else. Something meaningful, yeah. Something which will also keep our brain active. Yeah. Because सारा दिन अगर आप बैठे रहो and just keep thinking कि यार अब मैं बूढ़ी हो गई, अब मेरे से कुछ नहीं होगा, मेरे साथ कोई बात नहीं करता है, तो वाकई में बूढ़ी हो जाऊँ. Yeah. You know? True. I have my reading and my writing to keep me alive. I got my daughter who keeps ringing me up all day. You know, माँ क्या कर रही हो? But that is what is keeping me True. alive. This just reminds me that while reading the book, I also felt that if you love your grandmother, you should read this book. કારણ કે બહુ બધી મૂવીઝમાં એક એક્શન હીરો હોય છે, આ બુકનું હીરો આ દાદીમાં છે. So this book might remind you of your own grandmother.
એન્ડ યુ નો હાઉ દે આર ધ રૂટ્સ ઓફ એની ફેમિલી. કે જ્યારે આ ગ્રેન્ડમધર મરી જાય છે, સિવિલાઇઝેશન પૂરું થઈ જાય છે, એટલીસ્ટ આ બુકમાં. અને ઘણીવાર ફેમિલીઝમાં રિયાલિટીમાં બી થતું હોય છે કે વેન ધ વુમન ડાઈઝ, વેન ધ ગ્રેન્ડમધર ડાઈઝ, ધ ફેમિલી કોલેપ્સિસ. સો દેટ્સ ઓલ્સો એન અંડરલાઇન થિંગ ઇન ધ બુક. See, he has a similar theme in times of cholera. Yeah. It's a similar theme. Yes. So, Love in the Times of Cholera, which is another book written by Gabriel Garcia Marquez. સારું થયું અમને યાદ અપાવ્યું. So, this Love in the Times of Cholera is the book inspired by the love story of Gabriel Garcia's parents. એટલે એક બુક એના પેરેન્ટ્સથી ઇન્સ્પાયર્ડ છે અને એક બુક એમના ગ્રેન્ડમધરને ડેડિકેટેડ છે, એમના લાઈફથી ઇન્સ્પાયર્ડ છે. કારણ કે જેમ વાત કરીએ એમ ગેબ્રિયલ ગાર્સિયાને મોટા એમના દાદીમાએ કર્યા હતા. So that's the fact. I mean, we get inspired by all the things around you. So that was also with Gabriel Garcia. Yeah, are there any other chits? Anything else? Yeah. Sentence is, things have a life of their own. The gypsy proclaimed with a harsh accent. It's simply a matter of waking up their souls. In your solitude કે even without solitude, ઘણીવાર વસ્તુઓની પણ લાઈફ હોય છે એમ કહેવાય છે. Even if you don't have, say, your toothbrush in the morning, your same toothbrush, you might feel that, you know, something is missing, or your favorite book, or your favorite ring. It can be anything. And here the book talks about the life of things, કે આપણે એનાથી કેટલા અટેચ હોય છે, કે what those things mean in your life. Forget about people. You are also attached to your own things. And here characters get attached to their things. એમના રિઝલ્ટ્સ ઘણીવાર પોઝિટિવ, નેગેટિવ કે અગલી હોય છે. જે બુક તમે વાંચો તો યુ વુડ રિયલાઇઝ. બટ વસ્તુઓના આપણા અટેચમેન્ટની આખી વાત છે. યા નાવ યુ કેન રીડ દેટ ક્વેશ્ચન. Question is, tell us about that one thing in your life that is special to you and why. અટેચમેન્ટ. ટોક અબાઉટ યોર અટેચમેન્ટ ટુ થિંગ્સ. અત્યારે વાત કરીએ તો અટેચમેન્ટમાં વધારે યંગ જનરેશનમાં મોબાઈલ જ છે, ખાસ કરીને. પણ બીજી વાત કરીએ તો બુક્સ પણ આવી જાય છે એમાં ઘણી બધી. અને મેં હમણાં થોડા કોવિડ પછીથી બુક્સ વાંચવાનું થોડું વધારે ચાલુ કર્યું છે કમ્પેર ટુ બિફોર કોવિડ. મતલબ અત્યારે બુક્સના લીધે ઘણો ફરક પડે છે કે કોઈ પણ ક્યારેક ખાલી ટાઈમ મળતો હોય, કંઈ તમારો પ્રશ્નો કંઈ તમને મૂંઝવતા હોય તો બુક્સ વડે સોલ્વ થઈ જાય. ટ્રુ. Here તમે વાત કરી, I'll just talk about myself. For me that thing is my personal diary. હું 7th સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી આમ જર્નલિંગ, કારણ કે મને બોલવું અઘરું લાગતું તો હું લખી નાખતી. એન્ડ there came a time કે આપણે નાના હોય ત્યારથી લખતા હોય, કોઈને ડાયરી વાંચવા આપી દીધી હોય. I gave it to one of my friend અને એમાં એના જ અગેન્સ્ટ લખ્યું હતું. કારણ કે આપણે જેની જોડે રહેતા હોય એની અગેન્સ્ટ પણ લખ્યું જ હોય, અને સૌથી વધારે એના જ અગેન્સ્ટ લખ્યું હોય કે એમનું પોઝિટિવ લખ્યું હોય. એન્ડ દેટ ફ્રેન્ડ ઓફ માઇન, એને ખરાબ લાગ્યું તો એને ડાયરી સળગાવી દીધી. યા, આઈ થિંક કે મને બહુ લાંબો સમય લાગ્યો તો એ વ્યક્તિને માફ કરતા કે યુ નો આવું કોઈ કેમ કરી શકે. આઈ વોઝ સો અટેચ ટુ દેટ થિંગ. અને અત્યારે બી મને લાગે કે જે મારી ડાયરીઝ છે, જે જર્નલ છે, જેમાં મને હું જોઈ શકું છું મારી જાતને ગ્રોથ હતા, I think those are the things I'm most attached to. You know, those non-living things I think have a life of their own. Yeah. અને આ બુકના કેરેક્ટર્સને પણ એવું જ થાય છે. આ બુકના એન્ડ વિશે હું કહીશ તમને થોડુંક, અને ગેબ્રિયલ ગાર્સિયાની નોબેલ પ્રાઇઝ મળ્યો ત્યારની સ્પીચ વિશે. તમે લોકો યુટ્યુબ પર ખાલી ગેબ્રિયલ ગાર્સિયાની જે નોબેલ પ્રાઇઝની જે સ્પીચ છે એવું હોય તો એ સાંભળી લેજો. એમાં એ લખે છે કે આઈ ડોન્ટ વોન્ટ કે કોઈ વોરને લીધે, કોઈ યુદ્ધને લીધે એક માણસનું ભવિષ્ય કે એનું જીવન નક્કી થાય. અને મૃત્યુ વિશે વાત કરી છે કે લોકો કઈ રીતે મરે છે, એટલીસ્ટ એ એમને ડિસાઇડ કરવાનો હક હોવો જોઈએ. કે જસ્ટ બિકોઝ દેશમાં યુદ્ધ ચાલી રહ્યો છે એટલે મને ખબર છે કે મારા જીવની બલી ચડવાની જ છે, એવું ના હોવું જોઈએ. સો યર કોલંબિયામાં જે યુદ્ધ થયું હતું, ત્યાં જે આખું કોલોનાઇઝેશન થયું હતું, એના વિશે વાત કરી છે. ને એટ ધી એન્ડ જે બુકનું ક્લાઇમેક્સ છે એ આખું ઓપન એન્ડેડ છે, જ્યાં આ 7મી પેઢીનો સમાપ્ત થાય છે. એ જેમ મેં કીધું કીડીઓ ખાઈ જાય છે, જે છેલ્લો માણસ બચે છે એને, એવી રીતે બુક એન્ડ થાય છે. બટ ઇટ સ્ટીલ કમ્સ વિથ દેટ હોપ કે વી હેવ ટુ બિલ્ડ અ વર્લ્ડ વેર દેર ઇઝ નો વોર. જ્યારે એટલીસ્ટ આપણે જે વસ્તુ ઉપર બાળતા હોય છે એ કદાચ ઇન્ટેલેક્ચ્યુઅલ હોય, એની કારણે કોઈ માણસનો જીવ જાય એવું ના હોવું જોઈએ. આઈ થિંક દેટ ટુડે આફ્ટર સો મેની યર્સ our idea of war has changed. Now it's more about like trolling and Twitter and you know fighting online. So I think our forms of war has also evolved with time.
Yeah, so with that, if there are any other questions also, any other chits also, please go ahead. Yeah. You see, in this book, 100 Years of in Solitude, if you've read it all, then you sit and think back over the evolution of so many generations. So ये सोचे हम कि we are very proud of our culture. कि our culture goes into so many thousand BC and all the rest of it which we all keep expounding on. दुनिया के हर कोने में ऐसा है. वहाँ देखो 100 साल के अंदर कितनी generations और कितना evolution हुआ, you know. तो ऐसे हर कोने में होता है. We should be joining hands instead of trying to outdo each other. Each other, true. There's so much we can learn from each other instead of trying to constantly compete. You know, I'm older, True. that sort of thing. So we have to start ingraining that, imbibing that philosophy. Let us learn of the others also. Maybe they have something which benefit us also. True. And for me, that one lesson was like we are a very small part of the whole scheme. We don't even realize unless and until we see it from a very broadest perspective. कि હું 100 વર્ષનું જોઉં તો idea આવે કે હું ક્યાં છું. तब ख्याल आता है Yeah. कि we are one of many. One of many. Totally. Yeah. Anyone else? If you also have any questions about the book, તમે વાંચવાના હો ના વાંચવાના હો, મેં વાંચી છે એટલે કોઈ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. So the paragraph is the only difference today between liberals and conservatives is that the liberals go to mass at 5 o'clock and the conservatives at 8. Okay, so here it talks about the war time અને જે આખું પોલિટિકલ પાર્ટીઝ જે એકબીજા જોડે બાચતી રહેતી હોય છે. there is one point of view લેફ્ટિસ્ટ હોય છે, રાઇટિસ્ટ હોય છે, અને એટ ધી એન્ડ જો તમે નિરીક્ષણ કરો તો બહુ બધા ડિફરન્સ નથી હોતા. દે હેવ ધેર ઓન અજેન્ડા. ઘણીવાર લોકો એમના રડારમાં જ નથી હોતા, એમને લોકોની પડી જ નથી હોતી, અને આ આખા મુદ્દાની વાત કરી રહી છે. એટલીસ્ટ એ ઓથરે આ ફિક્શનલ બુકમાં જે રિયાલિટીથી બહુ મળતી આવે છે, આપણી રિયાલિટીથી બહુ મળતી આવે છે. યસ. The question is very interesting. Do you think all political parties are the same and they just think of their own benefit? Question. No, so as a very young person, you can talk about your own perspective. मैं तो खाली book नहीं बात करी है. Yes, definitely I would like to place my opinion here. So I also think that all the political parties are the same and they just think for their own benefit. So I would like to say a thing here. Politicians and all those things, all those people can kill people, you know, but they cannot actually kill us because we are energies and we are souls. So souls cannot be really killed. Yeah. And liberals, conservatives and politicians, these three are basically human beings, but I think humanity is missing here. And I'll also like to talk about solitude. So I do not think of solitude as the opposite of company. So you can also have company with people, friends and family. Yeah. But solitude is also a great thing. So there's I have a quote blog on the Minds channel, and I have one quote that is, if you are able to walk alone, then you would walk beautifully with others. True. That's so true. If we are happy inside, we can share it, give it, own it. True. Yes, anyone else? If you have any questions also, feel free to. You should also give it a book. Book પણ અહીંયા ક્રોસવર્ડમાં અવેલેબલ જ છે. I mean, just surf through it. See, આ સ્પેનિશ book છે જેમ મેં ઓરિજિનલી કીધું હતું. I have also read the translated version in English. I'm not sure if this book is available in Gujarati, but yeah, Hindi and English version, so I can see it here. Yes. ગુજરાતીમાં પણ છે book. Okay. રવિન્દ્ર ઠાકોરે એમનું ટ્રાન્સલેશન કર્યું. Okay. 100 વર્ષ એકલતા. Yeah. You know, આ બુક હું તમને એક ફન ફેક્ટ કહું તો ઘણા લોકોએ આ બુક ઇંગ્લિશમાં વાંચ્યા પછી they were so impressed by the book કે ઘણા લોકોએ સ્પેનિશ શીખ્યું આ બુક ઓરિજિનલ વર્ક વાંચવા માટે. Yeah, I have a friend who did that. એટલે I just thought to give you an example. આ બુકનું એટલું બધું ઇન્ફ્લુઅન્સ રહ્યું છે ઘણા કોલેજીસમાં આ એઝ અ ટેક્સ્ટ બુક પણ આવે છે. Sometimes the gist is lost in the translation also. Yeah. So
True. Yes, anyone else? Yeah, fair enough. I mean, if you also, Haji Aya Chu, if you also want to talk about any aspect of the book personally to me, then also feel free to do that. And even later, I mean, we will be coming up with more books. તમારા books related કોઈ suggestion હોય કે ના we want a discussion on this book તો પણ કહેજો, because ઘણીવાર એવું થાય તમારે book ના વાંચવી હોય તો તમે મને કહી દો કે આની ઉપર book reading કરજો, એટલે I can come reading the book. Right? Outsourcing, yes. And if you also have any suggestions regarding the whole way we conducted this book reading session, then also feel free to do that. I find no point in just reading the book અને તમારે બધું ઉપરથી જતું હોય એમ કે મારે એવું જ કરવું હોય તો હું ઘરે વાંચીને હું કોફી પી લેત, એટલે મેં તમારા લોકો પાસેથી વંચાવી. બટ ઇફ યુ હેવ એની સજેશન્સ ઇન હાઉ ધ બુક ફ્લો ઓર કઈ રીતે આપણે બુક રીડિંગ સેશન કરી શકીએ તો પણ કહેજો. યુ આર ઇવોલ્વિંગ, આઈ એમ ઇવોલ્વિંગ, આઈ એમ ઓલ્સો લર્નિંગ. કારણ કે રીડિંગ ધ બુક યુ અન્ડરસ્ટેન્ડ ધ બિગર સ્કીમ વેર વી આર જસ્ટ અ વેરી સ્મોલ પાર્ટ. So yes, I'm here if you want to talk about any personal aspect of the book, about this, the way we conduct it, then feel free to do that. As far as I know, they have not even given the rights for the books to make any web series or film. No. Recently they have, અને if you also see તો Netflix એ તો કંઈક ટ્રેલર પણ બહાર પાડ્યું છે 100 Years of Solitude નું. You can check it on YouTube. એ મૂવી બહાર આવી કે નહીં, આઈ એમ નોટ શ્યોર. અને TEDx કરીને છે, જેમ ટેડ ટોક હોય છે એમ TEDx હોય છે એજ્યુકેશન માટે. દે હેવ કમ અપ વિથ અ વેરી નાઇસ ડોક્યુમેન્ટરી ઓન ધીસ બુક. ઇફ યુ કેન ચેક, તમારા યુટ્યુબ પર અત્યારે ચેક કરી શકો છો 100 Years of Solitude TEDx. સો યોર યુ કેન ગેટ ધ હોલ જિસ્ટ ઓફ ધ બુક ફ્રોમ જે મેજિક રિયાલિઝમની વાત કરી, કેરેક્ટર્સની વાત કરી, એ બધું જ એ આખી ડોક્યુમેન્ટરીમાં છે. No, I read everything. It's just that કે સર હું પત્રકાર છું ને તો એટલી બધી રિયાલિટી આવી રહી છે ને, સો દેટ આઈ ટુ ટેક અ બ્રેક આઈ ચૂઝ ફિક્શન બુક્સ. અને કદાચ નોન ફિક્શન બુક લે તો મેં રિયાલિટીમાં ઘણીવાર બહુ સાચું બોલાઈ જતું હોય છે, જે અત્યારે એટલું સારું નથી બોલવું, એટલે ઇટ્સ બેટર યુ નો આઈ ટેક ફિક્શન બુક. સો દેટ્સ ધેટ. So it's been like over 8 years of journalism, and I write on politics, I write on taxation, એટલે હું income tax cover કરું છું, GST cover કરું છું, અને like I'm full time a journalist, and this is my, you know, taking a break from reality. Which publication? I'm currently working with Vibes of India. It's a digital media portal, and earlier I was working with Divya Bhaskar, I've worked with the Times Group, I've worked with DNA newspaper. So I'm a marketing student. TCS માં કામ કરતી હતી. TCS મૂકી દીધું કારણ કે એવું લાગ્યું કે પત્રકારિત્વતાથી દુનિયા બદલી શકાય છે, અને 8 વર્ષ પછી એવું લાગ્યું કે બહુ મોટી મૂર્ખાઈ હતી. I also have a degree in journalism. Yeah, no, but this has been the journey. Yeah. If anyone else wants to talk anything like about the book, about yourself, feel free to do that. So there's a word called magic realism. Magic realism. Yes. So I wanted you to like show some light on it. Okay. What is Magic realism? Magic realism is like a genre of books. Magic realism માં અત્યારે જેમ મેં પહેલા પણ કીધું કે the facts are presented as fiction and fiction is presented as facts. જેમ કે આ બુકમાં ઘણી બધી વસ્તુ આટલી સહજતાથી લખી દીધી છે કે there is an officer કે જેની પાછળ yellow butterflies ફરતા હોય છે, કે how men go to prostitutes for therapy, or things very bizarre like કે જ્યારે પણ કોઈ ચાઇલ્ડ બર્થ થાય છે તો પહેલાં એ ચેક કરવામાં આવે છે કે એ બાળકને પૂંછડી છે કે નહીં, એ ચેક કરવા માટે કે મનુષ્યો વાંદરા નથી બની રહ્યા. સો ધીઝ આર ઓલ લાઈક ફિક્શનલ થિંગ્સ જેને બહુ ફેક્ચ્યુઅલ રીતે કહેવામાં આવી છે. એન્ડ થિંગ્સ લાઈક જેમ મેં બનાના માસેકેરની વાત કરી, જેમ તમે અત્યારે ગૂગલ કરશો, ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધ હિસ્ટ્રી. રિયલમાં આવું થયું છે કે બનાના કલ્ટિવેશનમાં દેર વર સો મેની લેબરર્સ હુ આર એક્સપ્લોઇટેડ, કિલ્ડ, લોકો મર્યા છે. એ આખી ઘટનાને આમાં ફિક્શન તરીકેથી પ્રેઝન્ટ કરવામાં આવી છે. એકચ્યુઅલી નથી લખ્યું કે ઇટ્સ બનાના માસેકેર, બટ ઇફ યુ રીડ તો ફેક્ટ્સ બહુ સિમિલર છે. સો ધીસ ઇઝ વોટ this is whole genre of જ્યાં આ જે પત્રકાર હતા ગેબ્રિયલ ગાર્સિયા, એમને જે પણ કવર કર્યું હતું, જે પણ રિયાલિટી જોઈ હતી, જે પણ એ નાના હતા અને જે એમને એક્સપિરિયન્સ કર્યું હતું, એને બહુ એમ ફિક્શન તરીકેથી લખી નાખ્યું છે, એ રિયલ નામ આપ્યા વગર.
અને જે પણ એમની ઇમેજિનેશન હતી કે એમના બાળકને જેમ કે એક લઈ જાય છે આઈસ જોવા માટે, તો એ બધી વસ્તુઓને એમને બહુ સહજતાથી રિયાલિટી તરીકે લખી છે. સો કોઈ ઓથરને પણ લખવું હોય તો ધીસ ઇઝ વન જોનર યુ શુડ એક્સપ્લોર વિચ ઇઝ મેજિક રિયાલિઝમ. આ બુક ફેમસ થઈ હતી અને આ બુકનું જે આખું જોનર છે એ ફેમસ થયું હતું મેજિક રિયાલિઝમ આફ્ટર ગેબ્રિયલ ગાર્સિયા એક્સપ્લોર્ડ ઇટ. Yes, anyone else? Anything else? Any New Year resolutions? The most common is the less screen time. Huh? Less screen time. Okay, okay. It's just 1st January, so I'm just curious to know. I would like to add this set to be passed. Ah. Any gym? એક બીજું એક મારી પર્સનલ હેલ્થ માટે સારું એવું એક રેઝોલ્યુશન છે, નહીં એટલે ફિઝિકલ હેલ્થ નહીં, મેન્ટલ હેલ્થ, કે સોશિયલ મીડિયા પર હવે કોઈની જોડે શિંગડા નથી ભરાવા, સ્પેશિયલી પોલિટિકલ તો નહીં જ. વધારે જીવશો તમે. Just I mean, I'm here. Kai personally, if you want to talk, or we can have a group picture and then we. Okay, that came by cruise. Okay, yeah, please do that. Yeah. આ માણસ કાયમ આવું કરે મારી સાથે. આટલા બધા જાણકાર લોકોને બોલાવીએ, આટલી સરસ વાત કરતા હોય, પછી છેલ્લે મારા હાથમાં માઇક થમાવી દે, એટલે પેલું કેવું કહેવાય કે ઓર્ગેનાઇઝરના ઘરનું છોકરું હોય ને એટલે પાપા મેં બોલું ને એવું થઈ જાય મારી જોડે. દર વખતે આઈ હેવ ટુ ડુ ધીસ અર્લી જોબ. પણ આજે મને એટલી મજા આવી કે હું 2 મિનિટ માટે ભૂલી ગયો કે મારે કંઈક સમ સોર્ટ ઓફ એન્કરિંગ જેવું કરવાનું હતું. હું જઈને ઓડિયન્સમાં બેસી ગયો. મને થયું કે આ ડિસ્કશન ચાલે તો વધારે મજા આવે. મારે બહુ જ નાનકડી, તમે બધા બહુ હોશિયાર ને જાણકાર લોકો જ છો, આમાં બીજું કંઈ નવું કહેવું નથી મારે. એક નાનકડી વાત કહીને હું મારી વાત પૂરી કરીશ. જાવેદ અખ્તર સાહેબના મોઢે આ વાત 2-3 અલગ અલગ જગ્યાએ સાંભળી છે કે એમણે કીધું કે એકવાર એક બહુ વેલ ટુ ડુ ફેમિલીના એક બેન મારી પાસે આવ્યા, બહુ વેલ ડ્રેસ એન્ડ ઓલ, અને એમણે મને પૂછ્યું કે જાવેદ સાहब हमारी आने वाली पीढ़ी हमारे बच्चे पढ़े उसके लिए हम क्या कर सकते हैं कि અમે તો બહુ કરીએ છીએ પણ મતલબ અમે બહુ કહીએ છીએ પણ લોકો વાંચતા નથી. જાવેદ સાહેબ ખાલી સ્માइल કરીને એટલું બોલ્યા કે हमारे बच्चे तो पढ़ते हैं क्योंकि हम पढ़ते हैं. That says it all. તો બીજા કોઈને હજી કંઈ કહેવું હોય તો માઇક મારી પાસે છે, પણ આપણે વી હેવ સમ ટાઈમ, તો પ્લીઝ ફીલ ફ્રી. યસ. Just want to say something that I think I really like Solitude a lot, and I'm every time by myself. So I believe that we can do many things alone, and we can also achieve in doing many things. And Solitude is a portal to many things. Totally. So we can find and seek and discover and explore. We can do many things on our own. So I really believe in being alone, and it's also great. It's not weakness or something. It's very great. Yeah, so I want to totally. express that. Totally agree with that. And we can have many experiences alone too, Yeah. that we cannot even describe. So that's it. Thank you. Guys, if anyone has it. I agree totally with him because solitude has its very positive aspect. It allows you to introspect, you know, and then you learn to appreciate so many other things which you have otherwise overlooked. It is only when you sit back and you don't allow yourself to get involved in any other physical activity, you know, kapda vaadwana che, lot bandhwanu che, you know, that sort of a thing, and you sit back and think. And if you do it positively, a lot of things come out of it. So actually I think all of us need, you know, some little slot of our time Me time. for solitude. Yes, free time. Me time. Yes, me time, definitely. Because it helps us to evolve. It helps us to evolve and view things from a totally different angle. Yeah. Thank you. Thank you. If you have any book suggestions તો પ્લીઝ મને કહેજો. તમારા book suggestion કઈ છે? મારા બુક સજેશન છે તમને નેક્સ્ટ પોસ્ટર પર દેખાઈ જશે. I would like to add કે સોલિટ્યુડ ની વાત છે કે સ્વામી રામની પણ એક બુકમાં વાત કરેલી છે કે એમના ગુરુજી જ્યારે ગુફામાં તપ કરી ગયા હતા અને રાજા મળવા આવે છે, તો રાજા એવું કહે છે કે તમે એકલા બેઠા છો, એટલે ગુરુ એવું કહે છે કે ના અત્યાર સુધી હવે તમે આવ્યા ને એટલે હું એકલો પડીશ.
यस गुड आफ्टरनून, थैंक यू सो मच। आप लोग बैठे, आपने सुना। मुझे 2-3 चीज़ों से कनेक्ट करके अपनी टीम को सिर्फ इंट्रोड्यूस करना। दैट्स एक, जैसे हम लोग यूजुअली घर में खाना खा रहे होते हैं ना, तो सब कुछ बराबर होता है, पता नहीं चलता। जिस दिन नमक नहीं होता है ना तब पता चलता है कि आज खाने में नमक नहीं है। तो वैसा ही एक हमारा टीममेट है जो पूरा कैमरा डिपार्टमेंट हैंडल करता है, तो आज वो नहीं है तो उसकी वो कमी वो नमक की तरह महसूस होती है कि वो नहीं है। ठीक है। सो यशवंत शर्मा हमारे टीममेट है, कल ही उसको बेटा हुआ है तो गाँव गया है। एंड तो 2-3 चीज़ें, क्योंकि हमारे ग्रुप का नाम फ्लैशबैक स्टोरीज है, तो मैं एक छोटे से 5 साल पहले के फ्लैशबैक में आप सबको ले जाना चाहूँगा। यहाँ से हमने हमारे इवेंट्स की जर्नी शुरू की। दिस इज हाउ आई केम टू नो अबाउट जानवी और हाउ वी केम टू नो ईच अदर। हमने पोएट्री इवेंट स्टार्ट किए और अहमदाबाद में आई गेस इट वाज द फर्स्ट इवेंट यहाँ पे 38 पार्टिसिपेंट्स ने परफॉर्म किया हो। I got a call. So this is Janvi Sonaiya from Ahmedabad Mirror and I would like to ask कि आपने कैसे शुरू किया? तो हम लोग मिले, she met, we had discussion, this is how we have started. और उसके 1 महीने के बाद हमारा दूसरा इवेंट था। I got a message from her that after her poetry events, poetry suddenly is fashion in Ahmedabad. I still have that snapshot of yours. So like coming from a very well-known news media industry, Ahmedabad Mirror, a journalist is sending message that after our events, this is very like हमारे लिए बहुत ही फख्र की बात है कि हम एक सही दिशा में हैं, कहीं ना कहीं हम लोग सही डायरेक्शन में जा रहे हैं। एक छोटी सी चीज़ कनेक्ट करना चाहूँगा। जावेद साहब की हमने बात की। 90s के टाइम में जावेद साहब एक फिल्म पे काम कर रहे थे और जो म्यूजिक डायरेक्टर थे वो लक्ष्मीकांत प्यारेलाल थे। एंड एक जगह वो थोड़े कंफ्यूज से बैठे थे कि अब क्या करें। उनको कुछ भजन चाहिए था और पूरी फिल्म के लिए साइन किया हुआ था जावेद साहब को। तो जावेद साहब आकर पूछते कि आप इतने कंफ्यूज क्यों हो, तो वो भी कंफ्यूज बैठे कि इनको कैसे कहूँ कि मुझे हिंदू भजन चाहिए, तो मुस्लिम है। वो बोल भी नहीं रहे, वो बहुत कंफ्यूजन स्टेट में बैठे हो। तो जावेद साहब उनसे बुलवाते हैं कि भाई आखिर बात क्या है। तो उन्होंने कहा कि यार ये भजन लिखना है, मुझे समझ नहीं आ रहा मैं आपको कैसे कहूँ। तो उन्होंने ब्रीफ मांगा और उन्होंने कहा ठीक है मुझे 24 घंटे का टाइम दीजिए। अगले दिन जावेद साहब आए और जावेद साहब ने जो आकर उनको सुनाया वो मैं रीड करना चाहता हूँ। जावेद साहब ने आकर भजन के जो लाइन्स है वो सुनाई कि वह कृष्ण कन्हैया मुरलीधर मोहन मोहन कुंज बिहारी है, गोपाल मनोहर दुख भंजन घनश्याम अटल बनवारी है, वो कंस विनाश महारथी सुदर्शन चक्रधारी है, फनकुंज बिरहिया सावरिया नंदलाल करुण मुरारी है, हर रूप निराले है उसके हर लीला उसकी न्यारी है, वह गोपीनाथ मदन मोहन मोहन श्याम पिताम्बर आएगा आएगा जुगंधर आएगा आएगा जुगंधर आएगा। तो लक्ष्मीकांत साहब बहुत हैरान हो गए कि यार इतने नाम तो कृष्ण जी के मुझे भी नहीं पता जितने आपने लिखा, तो आपको कैसे पता? तो मैं क्योंकि मैं पढ़ता हूँ ना। सो दिस इज के पढ़ते रहिए, पढ़ने से आपका वर्ड बैंक तैयार होगा। एक जैसे आज न्यू ईयर है, कल मेरे भैया कह रहे थे कि बच्चों का स्क्रीन टाइम बहुत बढ़ गया है। ठीक है, अब से ना बच्चों का स्क्रीन टाइम कट करना पड़ेगा। यूजुअल रिजोल्यूशन सबसे मोस्ट कॉमन रहता है जिम, हेल्थ, स्क्रीन टाइम कम करना। स्क्रीन टाइम आप कम कर सकते हैं बुक रीडिंग से। सो हम एक छोटी सी कोशिश कर रहे हैं इस बुक टॉक शो से कि कहीं ना कहीं एटलीस्ट एक पर्सन को भी हम बुक रीडिंग की तरफ ले जा सके। सो दिस इज लाइक हाउ आवर मोटो इज। थैंक यू सो मच फॉर ज्वाइनिंग। और अब मैं हमारी टीम को इंट्रोड्यूस करूंगा। हमारे होस्ट केवी त्रिवेदी। जैसा कि मैंने खाने में नमक की बात की, यशवंत शर्मा, ही इज ट्रैवलिंग राइट नाउ। सो यशवंत शर्मा, कुलदीप ब्रह्मट, शिवानी शाह, ये तीनों हमारे टीममेट्स हैं बट वो अभी अवेलेबल नहीं है। यहाँ पे राहुल पुरोहित, कोमल भोजानी एंड स्पेशल मेंशन टू डॉक्टर जय मेहता, वो भी शिफ्ट हो गया है। एंड थैंक यू जयदीप सोनी फॉर लास्ट मोमेंट। और एक सबसे बड़ा थैंक यू जानवी सोनैया फॉर कमिंग फॉर दिस इवेंट। This is what I love to do, so no thank you. A big thanks to Nilesh sir, Ashish sir, Crossword Bookstore and all the support staff. Thank you so much. कोई भी आपके सवाल हो, सजेशंस हो,
हम लोगों ने लेट शुरू किया, उसके लिए मैं फिर से माफ़ी चाहता हूँ। थैंक यू सो मच, आप सब आए और उम्मीद करता हूँ आप सबका नया साल बहुत ही अच्छा गुजरेगा। हैप्पी न्यू ईयर, थैंक यू सो मच।